હવે બ્રેક બાદ આગળ વાત કરીએ તો દ્વારકામાં આજે મહાત્મા ગાંધીજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે ગાંધી મૂલ્યોના માર્ગે તેમની સ્મૃતિના 150 વર્ષ પૂર્ણ થતા હોય દ્વારકા જિલ્લામાં સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. મહાત્મા ગાંધીની 150મી જન્મ જયંતિ પ્રસંગે આજે દ્વારકામાં જિલ્લાની સંકલ્પ યાત્રા આવી પહોંચી હતી. આજે દ્વારકાની પવિત્ર નગરી પર દ્વારકા જિલ્લા સંકલ્પ યાત્રાનું સમાપન કરવાનું હોય આજે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, સાંસદ પૂનમબેન માડમ સહિતના ભાજપના આગેવાનીની હાજરીમાં સંકલ્પ યાત્રા નીકળી હતી. દ્વારકા મંદિર ચોક ખાતે પૂજારી તેમજ ઘૂઘરી બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર સાથે યાત્રાને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દ્વારકા ક્રાંતિકારી જોધાબા માણેકની પ્રતિમા પાસે સન્માન કાર્યક્રમ યોજાયો અને ત્યાંથી તીનબત્તી ચોક અને ત્યારબાદ દ્વારકા હોમગાર્ડ ચોકમાં જાહેર સભા રાખવામાં આવી હતી. આ સંકલ્પ યાત્રા સમાપન વખતે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુકેશ મોકરિયા, ZS TV દ્વારકા.